हाय फ्रेंड्स, हूँ प्रवीण हड़िया नीलकंठ विद्यापीठ यूट्यूब चैनल में आपનું हार्दिक स्वागत करूँ છું। लेक्चर 8 में आज આપણે अनावृत और आवृत बीजधारी वनस्पति विषय जे अभ्यास करवानो छे। तो मुख्यत्वे पहला बीजना आधारे सपुष्पी वनस्पतिना बे प्रकार। बीजना आधारे सपुष्पीय वनस्पतिना बे प्रकार। કેટલા પ્રકાર પડે? બે પ્રકાર। તો જો બીજના આધારે સપુષ્પી એટલે પુષ્પ ધરાવતી વનસ્પતિ, એના બે પ્રકાર મુખ્યત્વે પાડવામાં આવે છે। ક્યાં ક્યાં બે પ્રકાર? તો ખાસ યાદ રાખજો, પહેલો પ્રકાર જે છે અનાવૃત બીજધારી, અથવા તો એનું નામ છે જીમ્નોસ્પર્મ। જીમ્નોસ્પર્મ ખાસ યાદ રાખજો, इंग्लिश शब्द છે। ત્યાર પછી બીજો પ્રકાર જે છે, બીજો કયો પ્રકાર? તો કે आवृत बीजधारी। आवृत बीजधारी बीजू नाम से एंजियोस्पर्म। खास याद रखो, बंनेना बीजा नाम, एकनु नाम से एंजियोस्पर्म ने एकनु नाम से जिम्नोस्पर्म। जिम्नोस्पर्म एटले थाय अनावृत अने एंजियोस्पर्म एटले थाय आवृत। बंने हूँ धरावे से? तो कि बंने बीज धरावे से, बंने केवी छे? सपुष्पी छे। रेडी? आगळ एनो अभ्यास आपणे करवानो ज छे, वनस्पतिना लक्षणों। तो वाहक पेशी तो त्रिअंगी में हती, तो आमां हशे ज ते। वाहक पेशी 3 जे सी धरावे, बे वनस्पति वाहक पेशी धरावे। त्यार पछी हवे आपणे जोई तो कि आनो मतलब शुं थाय। बीज उत्पन्न करे से, परंतु बीजनी फरते फळनु निर्माण थतुं नथी। फळनु निर्माण न थाय, मात्र आमनुं खाली बीज होय एनी फरते आ खाली बीज छे। आ शुं छे? तो कि आ बीज छे। आनी फरते फळनुं निर्माण थयुं नथी, એટલે આ કેવું બીજ કહેવાય? નગ્ન બીજ। રેડી? એટલે એને અનઆવૃત। અનઆવૃતનો મતલબ જ એવો થાય કે બીજની ફરતે આવરણ વિનાનું બીજ, એટલે અનાવૃત। એટલે આ કેવું બીજ કહેવાય? તો કે આ બીજને કહેવાય નગ્ન બીજ। કેવું બીજ કહેવાય? નગ્ન બીજ। બીજની ફરતે ફળનું નિર્માણ થતું નથી એવી વનસ્પતિને કહેવાય અનાવૃત બીજધારી વનસ્પતિ। અને આને તો કે बीज उत्पन्न करे से अने बीजनी फरते फळनुं निर्माण थाय छे। एटले कोई पण आपणे जोई तो के आनुं बीज लई तो आ शुं छे? बीज। बीजनी फरते पाछुं फळनुं आवरण, बीजा पेनथी जे छे ए फळनुं आवरण दर्शावुं छुं। आ बीजनी फरते जे छे ए आ भाग जे दर्शाव्यो छे ए शुं छे? तो कि ए फळवाळो भाग एटले गर्त। गर्त अथवा तो मांसल जे भाग, एटले बीज इंदर जे छे ए केवुं थई गयुं? तो कि बीज इंदर जे छे ए आवृत थई गयुं। એટલે આને નામ આપ્યું આવૃત બીજધારી વનસ્પતિ। ફળથી આવૃત તો આવૃત, અને ફળથી નથી આવૃત તો કઈ થાય? અનાવૃત।
અનાવૃત એટલે બંનેના ખાસ મતલબ યાદ રાખજો. જિમ્નોસ્પર્મ એટલે અનાવૃત અને એન્જિમ્નોસ્પર્મ એટલે થાય આવૃત બીજધારી વનસ્પતિ. હવે પહેલી વનસ્પતિ આપણે જોવાની છે અનાવૃત બીજધારી વનસ્પતિ અથવા જિમ્નોસ્પર્મ. પહેલી જે વનસ્પતિ આપણે જોવાની છે એ વનસ્પતિ છે અનાવૃત બીજધારી વનસ્પતિ અથવા તો એનું બીજું નામ છે જિમ્નોસ્પર્મ. યાદ રાખજો જિમ્નોસ્પર્મ. બીજું એનું નામ છે જિમ્નોસ્પર્મ અથવા તો અનાવૃત બીજધારી વનસ્પતિ. હવે જિમ્નોસ્પર્મનો મતલબ શું થાય એ પહેલાં આપણે જોઈ લઈએ. અનાવૃત બીજધારી ગ્રીક શબ્દનો અર્થ છે તો અહીંયા આપણને આપેલો છે શબ્દ જિમ્નોસ્પર્મ. આના બે શબ્દ થાય તો એક થાય જિમ્નો, બીજો થાય સ્પર્મ. બે શબ્દ જે છે આના અર્થ થાય. એક થાય જિમ્નો અને એક થાય સ્પર્મ. જિમ્નો અને સ્પર્મ. જિમ્નોસ્પર્મ. તો જિમ્નોનો અર્થ થાય નગ્ન અને સ્પર્મનો અર્થ થાય બીજ. તો હું છું નગ્ન બીજ એટલે નગ્ન બીજ ધરાવતી વનસ્પતિ. તો એને કેવી કહેવાય? અનાવૃત બીજધારી વનસ્પતિઓ. એટલે ખાસ યાદ રાખજો કોનો મતલબ શું થાય. આ વનસ્પતિઓ નગ્ન બીજ ધરાવતી હોવાથી તેને અનાવૃત વનસ્પતિ કહે છે. શું કામ અનાવૃત કહેવાય? તો કે આ વનસ્પતિઓ નગ્ન બીજ ધરાવતી હોવાથી તેને અનાવૃત બીજધારી વનસ્પતિ કહે છે. શું કહેવાય? અનાવૃત બીજધારી વનસ્પતિ. આ વનસ્પતિઓ બહુવર્ષાય અથવા તો સદા બહાર અને કાષ્ઠીય હોય છે. એટલે ખાસ યાદ રાખજો મતલબ આ શું છે. આ વનસ્પતિઓ કાં તો કેવી હોય? બહુ વર્ષાયુ, ઘણા વર્ષો સુધી જે છે એ એનું જીવન ચક્ર ચાલે અથવા તો સદાબહાર ઘણી સદીઓ સુધી અથવા તો સદારીત એટલે ઘણી સદીઓ સુધી જે છે ઘણા વર્ષ સુધી અથવા તો ઘણી સદીઓ સુધી જે છે આ વનસ્પતિનું જીવન ચક્ર ચાલે અને કાષ્ઠી હોય. એટલે આનું પ્રકાંડ જેનો ભાગ જે છે એ કેવો હોય? સુકાઈ ગયેલો કાષ્ઠીય ભાગ જે છે એ જોવા મળે. અને આ ઉદાહરણો જે છે ખાસ યાદ રાખજો. બે વનસ્પતિના ઉદાહરણ ટેક્સ્ટ બુકમાં આપેલા છે. અહીંયા લખું છું. એક્ઝામ્પલ કઈ કઈ વનસ્પતિ? તો કે પાઇનસ અને સાયકસ. પાઇનસ અને સાયકસ જે છે એ સમાવેશ થાય છે. એમાં તો કહે કે અનાવૃત બીજધારી વનસ્પતિમાં. ત્યાર પછી બીજી વનસ્પતિ વિશે આપણે અભ્યાસ કરવાનો છે. આમાં તો વાહક પેશી ધરાવે તો કે હા જલવાહક ને અનવાહક હાજર. રેડી? પુષ્પ ધરાવતી વનસ્પતિ હા. બીજ કેવું જોવા મળે? નગ્ન. રેડી? હવે આમાં ભ્રૂણના આધારે પણ જે છે એ બે પ્રકાર વનસ્પતિના પડે પણ એ આપણે ત્યારે અભ્યાસ કરવામાં અહીંયા આવતો નથી કારણ કે આગળના ધોરણમાં જે છે એ ડિટેલમાં અભ્યાસ કરવામાં આવશે. તો આપણે નેક્સ્ટ જોઈ બીજી વનસ્પતિ. બીજી વનસ્પતિ કઈ છે? તો કે બીજી વનસ્પતિ જે છે એ છે
આવૃત બીજધારી અથવા એનું બીજું નામ છે એન્જિયોસ્પર્મ. એન્જિયોસ્પર્મ અથવા તો આવૃત બીજધારી. આવૃત બીજધારી વનસ્પતિઓ બીજ ફળની અંદર ટંકાયેલા હોય છે. તેમાં બીજાશયમાં વિકસે છે અને બીજાશય ફળમાં રૂપાંતરિત થાય છે. એટલે ખાસ યાદ રાખજો શું છે તો કે આવૃત બીજધારી વનસ્પતિ હોય એમાં આપણે જોયું તો કે એનું પુષ્પ ધરાવતી વનસ્પતિ આ પુષ્પની અંદર દાંડી જેવો જે ભાગ જોવા મળે અને આખાને કહેવાય સ્ત્રી કેસર. આ આખું જે છે એને શું કહેવાય? સ્ત્રી કેસર. શું કહેવાય? સ્ત્રી કેસર. સ્ત્રી કેસરના મુખ્ય ભાગ તો કે આ ભાગ જે છે એને કહેવાય પરાગાશય. આ ભાગ જે છે એને કહેવાય બીજાશય. આ ભાગને શું કહેવાય? બીજાશય. અને એની અંદર આવેલા હોય આવા અંડકો. અંડકો અથવા બીજાંડો તરીકે પણ ઓળખાય. આ જે છે એને કહેવાય પરાગ વાહિની. શું કહેવાય? પરાગ વાહિની. હવે આ એના ભાગ છે તો કે આ મુખ્યત્વે ભાગ છે સ્ત્રી કેસરના. મુખ્ય 3 ભાગ. આખાને કહેવાય સ્ત્રી કેસર. મુખ્યના 3 ભાગ. હવે જોવાનું છે અંડકો જે છે એમાંથી બનશે બીજ. શું બને? બીજ. અને બીજાશય જે છે એમાંથી બનશે ફળ. રેડી? તો આ બીજની ફરતે આપણે દાડેમ જોઈ. દાડેમ તો આ આવા છેલ્લે અંતે ભાગ હોય. દાડેમનું તો તમને જે છે એ ઉદાહરણ આપું છું ખાલી. આ પુષ્પવાળો ભાગ છે. ધીમે ધીમે ખરી પડે. આખો કયો ભાગ છે? બીજાશય વાળો ભાગ. અને અંદર શું આવેલા છે તો કે બીજ. અંદર શું આવેલા છે? બીજ. એટલે એવી રીતે જે છે આ આવૃત બીજધારીનું શું થાય? નિર્માણ થાય. એન્જિયોસ્પર્મ. અહીંયા આવેલા હોય પુકેસર. અહીંયા આવેલું હોય શું તો કે અહીંયા આવેલું હોય પુષ્પાસન. આપણે રચના તો આગળના ધોરણમાં ભણી ગયા છું. ત્યાર પછી ફરતે આવેલું હોય પાંદડિયું. આને કહેવાય વજ્રપત્ર. આ શું છે? વજ્રપત્ર. એ વજ્રપત્ર જે છે એ ક્યાં છે તો કે એ વજ્રપત્ર આ છે. એટલે ખાસ યાદ રાખજો આવૃત બીજધારી વનસ્પતિ કોને કહેવાય. ને આવૃત બીજધારી વનસ્પતિ મુખ્યત્વે જે છે એમાં તો કે આ બીજ. આ છે બીજ. બીજનો વિકાસ એમાંથી થાય તો બીજનો વિકાસ થાય બીજાશયની અંદર. પણ બને એમાંથી અંડકો. અંડકો જે છે એ ફલન થાય. ફલન થઈને બને ભ્રૂણ. ફલન બેનું ભ્રૂણ. અને ભ્રૂણમાંથી બને બીજ. અને બીજની ફરતે શું હોય? બીજપત્ર. બીજપત્ર. અને હવે આની ફરતે જે છે એનું નિર્માણ થાય તો કે આની ફરતે નિર્માણ થાય ફળનું. આ જે એટલો ભાગ જે છે એ કયો ભાગ છે તો કે ફળ. આ હેમાંથી બને તો કે આ બીજાશયમાંથી જે છે એ શું પામે? વિકાસ પામે. એટલે મુખ્યત્વે હવે મેં તમને કીધું બીજ હોય એની ફરતે આપણે જોઈ ભ્રૂણ. અને ભ્રૂણ
વચ્ચે રહી જાય ને ફરતે આવા બે ફાયડું થઈ જાય. સિંગનો દાણો આપણે જોઈએ તો બે ભાગમાં જે છે વિભાજિત થાય. તો એ બે ભાગ જે બે ફાડા થાય એને શું કહેવાય? બે બીજપત્ર. જ્યારે મકાઈના બે સરખા ભાગ થાય નહીં તો એને કહેવાય ખાલી એક બીજપત્ર. તો એના આધારે જે છે વનસ્પતિને પાછી આવૃત વનસ્પતિને બે ભાગમાં જે છે વિભાજિત કરવામાં આવે. આના ઉદાહરણો કઈ તો કઈ કે સિંગે આવે, એકદળી આવે, એકદળી આવશે, દ્વિદળી વનસ્પતિ આવશે. તો આપણે જોઈ કઈ રીતે આવૃત એના આધારે તો કે બીજપત્રના આધારે બે પ્રકાર. ક્યાં તો કે એકદળી અને દ્વિદળી. એકદળીમાં ઉદાહરણ તમને આપું મકાઈ, આમાં ઉદાહરણ તમને આપું સૂર્યમુખીના બીજ. તો જે બીજના બે ભાગ થઈ શકતા હોય, આ મકાઈનું બીજ જે છે એના સરખા બે ભાગ થઈ શકે નહીં. જ્યારે આપણે શેણાનું બીજ લઈ એના બે સરખા ભાગ, પછી સિંગનું બીજ લઈ, સૂર્યમુખીનું, તો એ બે ફાડામાં સરખું વિભાજિત થઈ શકે તો એને નામ આપ્યું દ્વિદળી. અને ઓલું જે છે એ બે ફાડામાં સરખું વિભાજિત ન થઈ શકે એટલે એકદળી. એટલે ફરીથી એના આધારે તો કે બીજપત્રના આધારે આવૃતને બે વર્ગમાં જે છે એ વિભાજિત કરવામાં આવે, એકદળી અને દ્વિદળી. હવે આપણે આગળનો લેક્ચરમાં જે છે પ્રાણી સૃષ્ટિથી આગળ અભ્યાસ શરૂ કરશું. આભાર. અસ્તુ. જય હિન્દ, જય ભારત.